નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? મજામાં હું છું આપનો દોસ્ત કમલેશ મોરબી. આજે આપણે યુનિક વડાપાવ માટે આપણે લઈ આવ્યા છે પિયુષભાઈ ને ધ્રુવભાઈ અને મૌલિકભાઈ. તો ખરા છે ભાઈ, ના પાડે તો એમને આવું તો પડે જ ને. પિયુષભાઈ, શું કેવું છે તમારા વડાપાવનું? એ ગયો પેલા વડાપાવમાં પેલી વાત કેવું છે, જેવું એનું નામ છે યુનિક વડાપાવ, ઓકે, એવા જ વડાપાવ છે. તમે એકવાર ખાશો ને તમે કહેશો કે આવા વડાપાવ ક્યાંય ખાતા નથી. શું વાત છે, ફર્સ્ટ ક્લાસ તમે વખાણ બહુ કરતા મને કે તમે વડાપાવ ખાવા આવો એટલે મજા આવશે. અમે તો અહીંયા લગભગ 5 વર્ષથી આવીએ છીએ. બરાબર. પહેલા એમની લારી હતી, હા, હવે લગભગ હમણાંથી એમને દુકાન કરી છે. બરાબર, એવું 3 મહિનાથી ફર્સ્ટ ક્લાસ ચાલે છે. આ જગ્યા કઈ કહેવાય આપણી? આ કહેવાય LP સવણી રોડ, ઓકે, દ્રષ્ટિ કોમ્પ્લેક્સ, સાઈનાથ આલુપુરીની બાજુમાં. સાઈનાથ આલુપુરી, આપણે જે વિડીયો બનાવે એની બિલકુલ બાજુમાં જ. અને યુનિક વડાપાવ ના મળે તો આપણે સાઈનાથ વાળા આલુપુરીને આપણે નીચે તમને બતાવી દઈશું એડ્રેસ. ચાલો હવે આપણે વડાપાવ ખાવા જાય. હાલો, આવી ગયા એમ ને પિયુષભાઈ આપણા વડાપાવ? પેલા તમને વડાપાવ, વડાની સાઈઝ મોટી અને એની અંદર મસાલા. અચ્છા, જમ્બો પાવ છો? આ જમ્બો મુંબઈમાં જે પાવ આવે એ પાવ. ઓકે, ફૂલ સાઈઝ. ટિપિકલ મુંબઈનો ટેસ્ટ જ આવે. એકદમ સિમ્પલ છે. આમાં જે વડાપાવની અંદર જે મસાલો જે આવે ને એ લોકો અહીંયા સુરતમાં વધુમાં વધુ ઓછો નાખતા હોય છે, કારણ કે તીખું ઓછું ખાવાવાળા. અને બટાકાનો જે તમે જુઓ ને, મેન તો જે વડા છે, આની જ મોજ છે. શું કેવું પિયુષભાઈ તમારું? અને પાછું એમની એક કારીગરી એવી છે કે તમે કહો કે તીખા તો તીખા, ને તમે કહો તો મરચું ના પણ નાખે, બધું ફર્સ્ટ ક્લાસ. અને ખાસ એના છે મરચા. મરચા આપણે નોર્મલી જગ્યાએ ખાતા હોય ને તો લોટ પાતળો હોય, આ જ્યારે જાડો લોટ ને કડક બનાવે ને મરચા, એમના વડા બહુ મરચાના હિસાબે વધારે ખાવતા હશે. ઘણા લોકો વધારે મરચા ખાવા જ આવે. તમારું શું કેવું હતું ભાઈ? 10 માંથી 10 સુપર. સાહેબ તમારું? કહેવાનું ઘટે જ નહીં. અને એ લોકો બટર રીતે અમૂલ બટર યુઝ કરે છે, એટલે એના લીધે જે ટેસ્ટ વડાપાવનો જે આવે છે સારામાં સારો ટેસ્ટ. હું તો અહીંયા 2.5-3 વર્ષથી ખાવા આવું. પહેલાં અહીંયા એમની બહાર પહેલાં લારી હતી, ત્યાંથી પછી ત્યાં શોપ બાજુમાં ફેરવી અને અત્યારે આ 3rd શોપ છે. હું તો રેગ્યુલર અહીંયા જ ખાઉં છું. વડાપાવ ખાવાનું હોય ને, સુરતમાં ફેમસમાં ફેમસ વડાપાવ આ લોકો અમૂલ બટરમાં જ બનાવે છે, એટલે ક્વોલિટી ખૂબ સારામાં સારી. ઘણા વડાપાવ છે. હજુ બીજા આપણા બને છે, ત્યાં લગીને આપણે પૂરા કરી નાખીએ. અને આપણી આ વાલી વાલી છાશ, વાલી વાલી છાશ મળી જાય ને મજા આવી જાય, મસાલાવાળી. આ વડાપાવ છે ને, આની અંદર જે બટાકાનો મસાલો છે ને, જે આની અંદર ફુદીનાનો મસાલો રાઈથી વઘારી લીલા મરચાં અને કોથમીર નાખીને બનાવ્યો છે, મસ્ત. મજા આવી બા? સારું દોસ્તો, મળશું પાછા આવી અનોખા વિડીયો, અનોખી દુનિયા, અનોખો સ્વાદ લે. ત્યાં લગીને આપણી કમલેશ મોદી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધી, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને યુનિક વડાપાવ ખાવા આવી જ જાય, મોજ કરો. આપણે વડાપાવ તો ખાધા અને સાથે આપણા રાજભાઈ, તો શું નામ? રાજભાઈ છે ને તમારો? ને આ દુકાનના જે મેન ઓનર, બધું સંભાળવાનું એમને. અને આપણે શું નવું, મને કે કીધું કે આપણે આમને તો વિડીયો બનાવ્યો છે, તો મને કે નવી વસ્તુ અમે સ્ટાર્ટ કર્યું છે, જે રગડા સમોસા. સમોસાને એકદમ ગઢ કરીને એની અંદર જે બટાકાનો રગડા અને વટાણા, પંજાબી સમોસા છે. બરાબર. લાલવાડાના અને પંજાબી બે આવે છે. પંજાબી સમોસા રાખીએ. એમાં શું ફેર આવે? એમાં
પંજાબી. એટલે પંજાબીમાં જે એકચ્યુઅલ રગડા સમોસાનો ટેસ્ટ આવવો જોઈએ એ આવે ને પેલા દાલવડા આવે થોડા નાના પણ આવે. બરાબર એકચ્યુઅલ ટેસ્ટ રગડા સમોસાનો પંજાબી સમોસામાં જ આવે. બરાબર, અલગ અલગ હોય બધું. અલગ અલગ variety. વાહ. આમાં અમારી પાસે વેરાયટી પણ છે. આમાં હા, કોઈ જૈન કસ્ટમર છે તો એ લોકો આલુ પ્રિફર નથી કરતા. તો અમે સમોસાની જગ્યાએ જે આલુપુરીની પાપડી આવે છે ને ચૂરમો એ જ આખી એમને ચૂરું કરીને નાખી દઈએ છીએ. કસ્ટમર એ પણ પ્રિફર કરે છે. એ લોકોને રગડા સમોસાનો ટેસ્ટ પણ મળી જાય છે એક રીતે. અને આના કેટલા 15 રૂપિયા છે ને? હા, એના 20 રૂપિયા. 20 રૂપિયા છે. અને 20 રૂપિયા છે. એટલે જૈન અને સ્વામિનારાયણ કોઈ પણ કસ્ટમર આમ વેરાયટી મળી રહી છે આપણી શોપ પર. જો અને જે સમોસા છે પંજાબી સમોસા છે અને જે વટાણાનો રગડો ઉપર ડુંગળી અને એની જે ચટણી નાખીને નવી વસ્તુ આવ. લો મોલિક બાકી તો છે ને આને તો કોઈ જ ના લાગે. આ સ્પેશિયાલિટી. સુરતીની જે સ્પેશિયાલિટી છે, આપણી સુરતી છે ને, સુરતની સ્પેશિયાલિટી છે આલુપુરી. મારી ફેવરેટ થઈ ગઈ છે. સુરત આવવાનું આલુપુરી ખાવાની, અને એમાં હું વધુમાં વધુ તો અહીંયા સાઈનાથમાં જ ખાઉં છું. બીજી વાર કહી દઉં તમને એમાં શું શું આવે. આવો આ બાજુ ઉપર જે ચીઝ નાખેલું છે, ઝીણી સેવ છે, ડુંગળી છે, એની અંદર કોકમની ચટણી નાખવામાં આવે છે, લીલી ચટણી નાખવામાં આવે છે, અને ઉપર જે રગડો વટાણાનો રગડો નાખવામાં આવે છે, અને આલુપુરી. આ નીચે જે લાગે ને આલુ નથી હો, આ જે બટાકાની પૂરી, અરે બટાકાની કે મેંદાની પૂરી છે, જેને અધકચરી રાખવામાં આવે છે, કાચી રાખવામાં આવતી હોય છે, પૂરેપૂરી તળવામાં આવતી નથી. અને એની ઉપર જે આ બધું રગડો નાખીને આપણા રાજભાઈને તો જરાય નથી ભાવતી. રાજભાઈ ખાશો ને? રાજભાઈને તો જરાય નથી ભાવતી. મને તો બહુ ભાવે છે. આનું કોમ્બિનેશન ચીઝ સાથે મને બહુ મજા આવે. આમાં તો કેટલી વસ્તુ થાય છે. કઈ કઈ સેજવાન આવે, ક્રન્ચી આલુપુરી છે, ક્રન્ચી આલુપુરી છે, માયોનીઝ આલુપુરી છે, અને એની બધાની વેરિયન્ટ ચીઝમાં પણ અવેલેબલ છે. પણ સૌથી વધારે તો છે ને આલુપુરી ખાવાનો ટેસ્ટ કરવો હોય ને તો સાદી, અને માત્ર ચીઝ વાળું નાખીને મજા આવી જાય. સારો દોસ્તો, બાજુમાં પેલા યુનિક વડાપાવ ખાજો, અને એની બાજુમાં સમોસા. જય માતા, જય ભોલે, જય હિન્દ, બાય બાય. નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? મજામાં? હું છું આપનો દોસ્ત કમલેશ મોરબી. આજે આપણે સુરતની અંદર આવ્યા છે. સુરતની અંદર તમે જોઈ રહ્યા કે રાજુ ચાચા, એના વડાપાવ બહુ ફેમસ છે. અને આપણા જે જૂના જોગી જે મૌલિકભાઈ અને ધ્રુવભાઈ પંડ્યા, હવે તો અમને બધાના નામ શીખી હવે ઓળખું છું, એટલે મારે પહેલા આવું એટલે પહેલા એમને જ ફોન કરવાનો અને એમને કહી દેવાનું કે ભાઈ આજે અમને સુરતથી નહીં મોજ કરાવજો, બરોબર ને? શું કેવું છે? સુરતમાં મજા આવી ને તમને? તમે બધા ઓળખતા થઈ ગયા છે ને? જાઓ ત્યાં અનુભવ એવો અનુભવમાં તો શું કે મજા આવે. મજા આવે તમને? આલુપુરીમાં ઓળખે ને આપણે ઉતારેલો વિડીયો એવું છે એમ ને? ભેગા વાહ વાહ, તો ઠીક છે. ચલો હવે આપણે આનો ફેમસ છે ને લોકોને. અને બીજું કે ભાઈ આ એક વાત કહું, અમારા બોરમીની બાજુમાં જ ગામના છે, આમરણના છે, એટલે અમારા ગામના જ કહેવાય. એટલે આજે ગામના હોય અને આજે એ વડાપાવ અને સુરતની અંદર જે મોજ કરાવતા હોય, સૌરાષ્ટ્રનો ટેસ્ટ કરાવતા હોય, આખું અલગ જ વસ્તુ લઈ આવ્યા છે. આવતા રહ્યો આપણે ટેસ્ટિંગ કરીએ. પહેલાં તમને વડાપાવ બતાવી દઉં કે જે વડા છે, અને એની અંદર જે આપણે તીખી ચટણી, પછી જે આપણી મરચાંની જોલી સૂકા લસણની ચટણી જે આવે એ નાખેલી છે,
અને વડા. બોમ્બે અને આ મેન તો છે ને વડાની જ કિંમત હોય છે. આની અંદર જે લસણની ચટણી અને આ જે લીલી ચટણી અને આ જે લીલા મરચાં નાખી જે બનાવ્યા છે પણ ફુદીનાનો ટેસ્ટ આમાં બહુ મસ્ત આવે છે. આ જે લાલ ચટણી બહુ મસ્ત ટેસ્ટ એનો આવે છે અને આ છે ને સોસ વગર જ ખાવાની મજા આવે છે. વધારે લોકો સોસ વગર જ ખાતા હોય છે. અને આપણા જે સૌરાષ્ટ્રના મરચાં અત્યારે તો જો કે બધી જગ્યાએ આવા મરચાં થઈ ગયા છે. પહેલા તો ખાલી કોરા જ મરચાં આપતા નહીં મૌલિકભાઈ? શું કેવું ધ્રુવભાઈ? હા, પેલા કોરા જ મરચાં આપતા. અને હવે તળેલા મરચાં જે બેસનથી તળેલા. ટેસ્ટ કરો, ચાલુ કરો. પાછળ જોઈ લ્યો, સુરતની અંદર ભાઈ લાઈન લાગે છે. એ જગ્યાએ અમે આવ્યા છે. જો પાછળ ઠેક લાગી. શું કેવું મૌલિકભાઈ? લાઈન લાગે. રવિવારે તો અઘરું છે. નંબર આવો અઘરો. બધાનો ટેસ્ટ છે. મુંબઈની અંદર આપણે ખાધેલા પણ આ મુંબઈ જેવો ટેસ્ટ નહીં આવે એવું પણ એવું કેવું છે. મજા આવી ગઈ સુરતની અંદર. આપણા સુરતની અંદર છે ને ભાઈ ખાવાની મજા. સુરતનું જમણ ને કાશીનું ભરણ તો આપણે બધાને ખબર છે, ફેમસ છે. અને આપણા સુરતની અંદર જો આવા ફેમસ વડાપાઉં ને આ કેટલા વર્ષથી, લગભગ 20 વર્ષથી કામ કરે છે ને? 20 વર્ષથી જે બનાવે છે. વડાસણમાં સૌથી ફેમસ. સુરતની અંદર ફેમસ વડાપાઉંમાં નામ આવે અને વડાજીનો તો નંબર 1. વડાજીમાં નંબર 1. કારણ કે હજુ જે આની અંદર જે મસાલા ને બધું હજુ વધારે ચેકિંગ બનાવે ને તો ઓર મજા આવે. ને વડા તો એકદમ બેસ્ટ છે. પણ એક વસ્તુ કહી શકું કે આમાં હાઇજેનિક બહુ મસ્ત છે, ચોખ્ખાઈ બહુ સારી છે. મરચાં અનલિમિટેડ. મરચાં અનલિમિટેડ. બીજી જગ્યાએ તમે 2 કે 3 આપીને તમે જેટલા ખાવ એટલા ખાવ. વાહ. ના ને પ્રેમથી દિલથી ખવડાવે છે. અને એડ્રેસ કેવી કહેવાય? આ પ્રાઇમ માર્કેટ સામે. આખો દિવસ ચાલુ હોય છે? કેવી આખો દિવસ આખો દિવસ ચાલુ હોય. વચ્ચે જજો વડાપાઉં ખાવા માટે. વડાપાઉં ખાવા હોય ને તો રાજુ ચાચાના જે ફેમસ સુરતની અંદર નામ કહેવાય ત્યાં લગીને મળશું પાછા આવી રીતના અનોખા વિડીયો નથી કીધું અનોખો સ્વાદ લઈને. ત્યાં લગીને આપણી કમેન્ટ સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે લાઈક કરજો, કોમેન્ટ કરજો. અને રાજુ ચાચાના વડાપાઉં ખાવા તો આવી જ જાજો. જય માતાજી, જય મંગળાજી, જય હિન્દ, બાય બાય.